चलो इतिहास जाणीए तो अंशों में आपणे पाठ जोयो तो पहला लेक्चर में अने बीजा लेक्चर में पण तमे तेमां घणुं बधुं समझ्या हते। तो भूतकाळनुं मानस समाजनुं अध्ययन शा माटे करवुं जोईए आवो विचार तो तमने आवता जशे ए पण आपणे चर्चा करी हती। त्यार पछी ताड़पत्र अने भोजपत्र, तो आ इतिहास केटलो जूनो छे, केवी रीते तेनुं सर्जन थयुं तेना मापन माटे ताड़पत्र अने भोजपत्रनो उपयोग करवामां આવતો હતો। તો આ આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે તાળપત્ર અને ભોજપત્ર કોને કહેવાય તેનું તમને સ્પષ્ટ ઉદાહરણ છે। અને પછી અભિલેખો, તો આપણે જૂનાગઢમાં પણ છે અભિલેખો આવેલા છે, કોના છે, એ એક રાજાના હતા। એ રાજાએ પોતાના પ્રજાને સંદેશો માટે કોતરાવેલો હતો અશોકનો શિલાલેખ, એ જૂનાગઢમાં આવેલો છે। તામ્રપત્રો એટલે કે તાંબાના પત્રા ઉપર જે કોતરીને લખવામાં આવતું લખાણ એટલે તામ્રપત્ર। અનેક રાજાઓએ પોતાનો વહીવટીતંત્ર અને દાનની માહિતી તામ્રપત્ર ઉપર પણ કોતરાવી છે। હવે સિક્કા વિશે પણ આપણે થોડીક માહિતી મેળવી, સિક્કા પણ ઇતિહાસ જાણવાનું અગત્યનું સાધન છે। સિક્કા પણ ઇતિહાસ જાણવાનું અગત્યનું સાધન છે સિક્કા પર રાજાનું નામ, ધર્મ, જાતિ તે શા માટે આ સિક્કાઓ છપાવી રહ્યો છે તેનો પણ લેખ હોય છે। ગ્રીક રાજાઓ અને મૌર્યકાળ, ગ્રીક રાજાઓ અને મૌર્યકાળ ગુપ્તયુગના અનેક ગુપ્તયુગમાં પણ સોના ચાંદીના સિક્કા, તાંબાના સિક્કા જે તે રાજ્યની ધાર્મિક, સામાજિક, આર્થિક અને રાજકીય માહિતી આપે છે। તો હવે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે સિક્કાઓ કેવા હોય છે તેના વિશે માહિતી મેળવીએ, તો સિક્કાઓ પંચમાર્ક એટલે કે ધાતુના ટુકડાઓને છાપ ઉપસાવવા બીબામાં મૂકી દબાણ આપી બનાવતા સિક્કાને પંચમાર્ક સિક્કા તરીકે ઓળખાય છે। ધાતુના સિક્કામાં શું કરવામાં આવે તો કે એને ઉપસી આવે એવી રીતે સિક્કો બનાવવામાં આવે તેને પંચમાર્ક સિક્કા કહેવામાં આવે છે। તે પણ જૂના સમયમાં એનો પણ ઉપયોગ થતો હતો। હવે આગળ ઇતિહાસના અભ્યાસીઓ, પુરાતત્વશાસ્ત્રીઓ, ઇતિહાસકારો અને પ્રવાસીઓ વિશે માહિતી થોડીક મેળવવાની છે। તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ધ્યાન આપજો કે આ ટોપિક તમારે પણ પૂછાઈ શકે છે। તો માનવ સમાજનો ભૂતકાળ જાણવા આપણે પુરાતત્વશાસ્ત્રીઓ જેને અંગ્રેજીમાં એસ્ટ્રોલોજિસ્ટ કહેવાય છે, એસ્ટ્રોલોજિસ્ટ કહેવાય છે, તે સંશોધન કરીને માહિતી આપે છે। તે લોકો શું કરે છે, સંશોધન કરીને માહિતી આપે છે। તેઓ પ્રાચીન સ્થળો પર જઈ ઉત્ખનન કરી મકાનો, સિક્કા, ઈંટો, પથ્થરો, ઓજારો, ખોરાકના નમૂના, મનુષ્યો અને પ્રાણીઓના હાડકાં વગેરેને શોધીને તેનો અભ્યાસ કરી તે સમયના માનવીની સંસ્કૃતિથી આપણને અવગત કરાવે છે। અવગત એટલે કે આપણને એ લોકો જાણકાર કરાવે છે, માહિતી આપે છે। એટલે કે માનવ સમાજનો ભૂતકાળ જાણવા માટે પુરાતત્વશાસ્ત્રી જેને અંગ્રેજીમાં એસ્ટ્રોલોજિસ્ટ કહેવાય છે તે સંશોધન કરીને માહિતી આપે છે। શું કરે છે, સંશોધન કરીને માહિતી આપે છે। તેઓ પ્રાચીન સ્થળો પર જઈ ઉત્ખનન કરે છે, જેમ કે કચ્છમાં આપણે 4000 વર્ષ જૂનું શહેર મળી આવ્યું તો એસ્ટ્રોલોજિસ્ટ દ્વારા જ મળી આવ્યું છે, કારણ કે તે લોકો જૂના સ્થળોનો ભણાવ ભણે છે અને ત્યાર પછી ત્યાં જઈ ઉત્ખનન કરે છે એટલે ખોદકામ કરે છે, ખોદકામ કરતાં શહેરો મળી આવે છે। આમ પ્રાચીન કાળથી જ મનુષ્ય એક જગ્યાએથી બીજી જગ્યાએ પ્રવાસ કરતો રહ્યો છે, જેમ કે અત્યારે આપણે સૌરાષ્ટ્ર તરફથી સુરતમાં આવી અને કામધંધાની શોધ અને કામધંધાનો વ્યાપાર માટે આપણે પ્રવાસ કર્યો તો એને શું કહેવાય, પ્રવાસ કર્યો કહેવાય। એક સ્થળેથી બીજા સ્થળે સ્થળાંતર થઈ અને ત્યાં કામ અથવા મહેનત કરી અને ગુજરાન ચલાવવું એને પ્રવાસ કર્યો કહેવાય છે। પ્રાચીન કાળથી મનુષ્ય એક જગ્યાએથી બીજી જગ્યાએ પ્રવાસ કરતો રહ્યો છે। ઘણા પ્રવાસીઓ બીજા દેશમાં જઈ ત્યાંના જીવનની નોંધ પણ કરતા હતા આવા પ્રવાસીઓના
પ્રવાસ વર્ણનમાંથી આપણને જે તે દેશના ઇતિહાસ અને સંસ્કૃતિની જાણકારી મળે છે. આવા પ્રવાસીઓના કારણે એટલે કે પ્રવાસ વર્ણન એણે જે વ્યક્તિએ પ્રવાસ કર્યો હોય તો આપણે તો સ્કૂલમાંથી 2 વર્ષથી પ્રવાસ થતો નથી, નહીં તો તમને પણ આ રીતના એક આયોજન કરવાનું કહેવામાં આવે કે આપણે સૌપ્રથમ કઈ જગ્યાએ ગયા હતા, ત્યાં કેટલા વાગે પહોંચ્યા હતા, ત્યાં શું કર્યું હતું, એનું એક લેખ લખવાનો હોય, એને એક નિબંધ લખવાનો હોય, મારો પ્રવાસ યાત્રા જે તે દેશના ઇતિહાસ અને સંસ્કૃતિની જાણકારી મળે છે. આવા પ્રવાસ વર્ણનમાંથી આજે મેં તમને એક ઉદાહરણ આપ્યું છે કે પ્રવાસમાં આપણે ગયા હતા તો આપણે ત્યાં જઈને શું કર્યું, ક્યાં કેટલા વાગે શું કર્યું હતું, કેટલા વાગે જમ્યા હતા, કેટલા વાગે બસ ઉપડી હતી, આ બધા એક ટોપિક, ત્યાંના લોકો શું કરે છે. સમજી લો કે આપણે રાજસ્થાન ગયા છીએ તો રાજસ્થાનમાં ઉદયપુર શહેરનું આપણે એક ઉદાહરણ લઈએ તો ત્યાં આપણે ગયા હતા અને ત્યાં કેવી રીતના આપણે ગયા હતા, ત્યાંના લોકોનો પહેરવેશ કેવો હતો, ત્યાંના લોકોનો ખોરાક કેવો હતો, ત્યાં કેવી ખેતીવાડી થાય છે, એ બધાનું એક વર્ણન કરતું નિબંધ એને આપણે પ્રવાસ વર્ણન કહેવામાં આવે છે, જેને જે તે દેશના ઇતિહાસ અને સંસ્કૃતિથી માહિતી મળે છે આપણને. તેમાં મેગેસ્થનીસ, પ્લેની, ફાહિયાન, યુવાન શ્યાંગ જેવા મુસાફરોનો સમાવેશ થાય છે. તો આવા પ્રવાસીઓ કોણ હતા? તો કે મેગેસ્થનીસ, પ્લેની, ફાહિયાન, હુઆન શ્યાંગ, આમાં તમારે સ્પેલિંગ મિસ્ટેક છે ગુજરાતીમાં, હુ આન સ્વાંગ જેવા મુસાફરોનો સમાવેશ થાય છે. કેવા મુસાફરોનો સમાવેશ થાય છે? તો વિદેશી યાત્રાળુ કોણ, વિદેશી પ્રવાસીઓ કોણ, એવો પણ પ્રશ્ન પૂછવામાં આવે તો તેમાં તમારે લખવું પડે કે વિદેશી પ્રવાસીઓના નામ કયા કયા. તો તેમાં મેગેસ્થનીસ, પ્લેની, ફાહિયાન, યુઆન શ્વાંગ જેવા મુસાફરોનો સમાવેશ થાય છે. પુરાતત્વશાસ્ત્રીઓ અને ઇતિહાસકારો સંશોધનમાંથી આપણને પશ્ચિમ ઉત્તર પશ્ચિમ ભારતમાં સિંધુ નદીના કિનારે પાંગરેલી મહાન સભ્યતાના દર્શન થાય છે. એટલે કે પુરાતત્વશાસ્ત્રીઓ એટલે કે જે એસ્ટ્રોલોજિસ્ટ છે અને ઇતિહાસકારો જે છે તેના સંશોધનથી આપણને ઉત્તર અને પશ્ચિમ ભારતમાં સિંધુ નદીના કિનારે, હું આગળના પાઠમાં તમને ચર્ચા કરાવીશ કે સિંધુ નદીના કિનારે પાંગરેલી મહાન સભ્યતાના દર્શન થાય છે. ભારતમાં આજથી 4500 વર્ષ પહેલાં અનેક શહેરો અસ્તિત્વમાં હતા. આજથી 4500 વર્ષ પહેલાં એટલે કે ભગવાન શ્રી કૃષ્ણના જન્મ પછી ઘણા બધા શહેરો અસ્તિત્વમાં હતા. એ જ રીતે ગંગા નદીની આસપાસના ક્ષેત્રોમાં આજથી 2500 વર્ષ પહેલાં ઘણા બધા શહેરોનો વિકાસ થયો હતો. પચીસો વર્ષ પહેલાં ગંગા નદીના કિનારે 2500 વર્ષ અને સિંધુ નદીના કિનારે 4500 વર્ષ. કેટલા? 4500 વર્ષ. તે પણ જાણી શકાય છે. આ બધા સાધનોથી તે સમયના માનવ સમાજના રીત રિવાજો, ખોરાક, પોશાક અને ટેકનોલોજી તથા સંસ્કૃતિની માહિતી મળે છે. ભારતના અનેક શહેરો અને ગામડાઓ શોધી તેમણે આપણને કપાસ, જવ, ઘઉં ઉપરાંત તે સમયમાં પ્રાણીઓની માહિતી આપી છે. ભારતના આવા ઘણા બધા ગામડાઓમાં ઉત્ખનન કરી અને તે લોકોએ આપણને કપાસ, ઘઉં, જવ ઉપરાંત તે સમયના પ્રાણીઓની માહિતી આપણને આપી છે. ઇતિહાસકારો ભૂતકાળનું અધ્યયન કરનારા મહત્વના વિદ્વાનો છે. તેઓ મળી આવેલા સાધનોનું વર્ગીકરણ કરે છે સંશોધન કરે છે, અસ્પ્રતો દસ્તાવેજો અભિલેખોમાંથી માહિતી એકત્રિત કરે છે અને પછી યોગ્ય રીતે તેનું આલેખન કરે છે પુરાતત્વશાસ્ત્રીઓ અને ઇતિહાસકારો ભૂતકાળને આપણી
समक्ष जीवंत करे छे। हस्तप्रतो दस्तावेजो एटले के हस्तप्रतो एटले के हाथ थी लखेला पत्रों, दस्तावेज एटले के ते समय में जे ते आपणे केम अत्यारे दस्तावेज आवे, मकाननो दस्तावेज, प्लॉटनो दस्तावेज, रहेणाकनो दस्तावेज, ए समयमां पण दस्तावेजो हता। पछी अभिलेखो, अभिलेखो एटले पत्थरो ऊपर कोतरणी काम करी अने प्रजा माटे संदेशो मोकले अथवा तो पोते राजा जे कंई कहेवा मांगतो होय ते पत्थरो ऊपर कोतरावी राखे तो घणा वर्षो सुधी ए पत्थर अंकित रहे छे, एटले के एमने रहे छे। તેઓ એકત્રિત કરે છે અને પછી તેનું યોગ્ય રીતે આલેખન કરે છે। આવા વ્યક્તિઓ શું કરે છે? તેનું યોગ્ય રીતે આલેખન કરે છે। પુરાતત્વશાસ્ત્રીઓ અને ઇતિહાસકારો ભૂતકાળને આપણી સમક્ષ એક જીવંત કરે છે। ભૂમિનું નામ, આ મુદ્દો પણ આપણે આગળ સમજીએ તે પહેલાં, ભૂમિનું નામ એટલે કે કોઈપણ વિસ્તારના ચોક્કસ સમુદાય અથવા તો તે ભૂમિનો વિસ્તારને એક નામ આપવામાં આવે છે, તે નામ કઈ રીતના આપવામાં આવે છે તેના વિશે આપણે સરસ સમજીએ તો આપણે આપણા દેશને બે નામોથી ઓળખીએ છીએ, ઇન્ડિયા અને ભારત। ઇન્ડિયા શબ્દ ઇન્ડસ પરથી ઉતરી આવેલો છે। ઇન્ડિયા શબ્દ ક્યાંથી ઉતરી આવ્યો? ઇન્ડસ પરથી ઉતરી આવેલો છે, જેને સંસ્કૃત ભાષામાં સિંધુ કહેવામાં આવે છે। ઇન્ડસ એટલે કે સિંધુ, સંસ્કૃત ભાષામાં સિંધુ નદી કહેવામાં આવે છે। પ્રાચીન ઈરાન અને ગ્રીસના લોકો સિંધુ નદીના નદીથી પરિચિત હતા। ક્યાંના લોકો પરિચિત હતા એમ પણ પૂછવામાં આવે તો પ્રાચીન ઈરાન અને ગ્રીસના લોકો સિંધુ નદીથી પરિચિત હતા। તમને એમ પણ પ્રશ્ન પૂછવામાં આવે કે સિંધુ નદીથી પરિચિત હોય તેવા બે વિદેશી લોકોના કે દેશોના નામ આપો તો શું કહેવું પડે? પ્રાચીન ઈરાન અને ગ્રીસના લોકો। આજથી તેઓ 2500 વર્ષ પહેલાં તે પ્રદેશમાંના સંપર્કમાં આવ્યા હતા। આજથી 2500-2600 વર્ષ પહેલાં તેઓ આ પ્રદેશના સંપર્કમાં આવ્યા। ઈરાનીઓએ સિંધુ નદીને હિન્ડોસ અને ગ્રીસના લોકોએ ઇન્ડસ કહેતા। સિંધુ નદીને ગ્રીસ ઈરાનીઓ કેવું શું કહેતા હતા? તો કે હિન્ડોસ નદી, અને ગ્રીસના લોકો શું કહેતા હતા? ઇન્ડસ નદી। તેઓ આ નદીના પૂર્વ કિનારાને ઇન્ડિયાથી ઓળખતા હતા। ભારત એવું નામ ઋગ્વેદમાંથી આપણને જાણવા મળે છે। ભારત શબ્દ છે એ આપણને ક્યાંથી જાણવા મળે? ઋગ્વેદમાંથી મળે છે। આપણા જે ચાર વેદ છે, ઋગ, સામવેદ, અર્થવેદ, યજુર્વેદ અને ઋગ્વેદ, તો આપણને ઋગ્વેદમાંથી આપણને શું જાણવા મળે છે? ભારત નામ જાણવા મળે છે। ભરત નામનો માનવ સમૂહ, ભરત નામનો માનવ સમૂહ ઉત્તર પશ્ચિમ ભારતમાં આવીને વસેલો, તેમના નામ પરથી આપણે દેશ ભારત તરીકે ઓળખાય છે, આપણો દેશ ભારત તરીકે ઓળખાય છે। આ સમૂહનો ઉલ્લેખ સંસ્કૃતની આરંભિક કૃતિ ઋગ્વેદમાં પણ જોવા મળે છે।